Hello kids, I hope that you all are doing great. Now firstly we are going to have a recap of our previous session, that is chapter 1 Hattie Hat. Now in that chapter we did the vocabulary words, question answers, explanation of the chapter as well as objectives and grammar portion. આપણે બધું જ complete કરી લીધું છે of chapter 1, that is Hattie Hat. Now in our English subject it is divided into two parts. Like એક જ chapter ને બે part માં divide કરેલો છે. One is chapter portion and the other is poem portion. Right. So now we are going to start with the poem portion. એટલે કે chapter 1 ની જ poem આપેલી છે એ હવે આપણે start કરશું and the name of the poem is The Rainbow. Okay, so we are going to start with the vocabulary words of poem, that is The Rainbow. આપણે હવે એના vocabulary words થી start કરશું. Right, so let's get started. Okay students, so now we are going to start with the vocabulary portion of our poem, that is The Rainbow. Okay, vocabulary આપણે લોકોએ ફર્સ્ટ ચેપ્ટરની જ્યારે લર્ન કરી ત્યારે we already understood કે આપણે શું કામ લર્ન કરીએ છીએ. We learn vocabulary because આપણને જ્યારે ચેપ્ટર ઓર પોએમ જ્યારે ચાલતી હોય ત્યારે it is smooth, right? આપણને બધું સમજાઈ જાય, it is clear to us. એટલે કે તમને બધા વર્ડ્સના મીનિંગ થરો હોય, તમને બધા વર્ડ્સના મીનિંગ આવડતા હોય તો તમને ખબર પડે કે what the chapter or poem is about, right? એટલે આપણે લોકો vocabulary લર્ન કરતા હોઈએ છીએ. Okay, so now we are going to start with the vocabulary and the word is, like the first word is sail. What is sail? Okay, now you might have seen, તમે લોકો જ્યારે ઓલી પેપર બોટ્સ બનાવતા હોય છો in the rainy season, right? તો તમે જ્યારે એને ફ્લોટ કરવા મૂકો છો તો it is sailing. Right, so sail means moving rapidly or smoothly in a confident manner. Rapidly એટલે ઝડપથી, smoothly એટલે કે કોઈ પણ obstacle વગર, like obstacle એટલે કે કોઈ પણ વસ્તુ વચ્ચે આવતી નથી and it is going smoothly, કાંઈ problem આવતો નથી. So boats જ્યારે વોટરમાં સેલ કરે છે તો એ ફ્લોટ કરે છે, સ્મૂધલી ચાલે છે, તો it is called as sailing. Right, so you can also see in the picture કે boat છે and it is moving smoothly and rapidly. Right, so this is the meaning of sail. I hope કે તમને આ meaning સમજાઈ ગયો હશે. Let's move to the next word. Okay, so the next word is across. What do you mean by across? Across એટલે કે moving from one side to the other side, right? તમારા જે સ્ટ્રીટના ફ્રેન્ડ્સ હોય એટલે કે તમારા જે આજુબાજુના જે રહેતા હોય એ તમારા ફ્રેન્ડ્સ હોય એને એમ કહેવાય કે માય ફ્રેન્ડ લિવ્સ અક્રોસ ધ સ્ટ્રીટ, એટલે કે સામેની સ્ટ્રીટમાં રહે છે. અક્રોસ મીન્સ મૂવિંગ ફ્રોમ વન સાઇડ ટુ ધી અધર સાઇડ. સો એક બાજુથી બીજી બાજુ જવું એને અક્રોસ કહેવાય છે. Right, so this is the meaning of across. Now moving to the next word. Okay, so the next word is bridge. Now તમે લોકોએ જોયું હશે કે ક્યારેક તમે લોકો જાતા હોય તો નીચે પાણી હોય, right? So on water પર vehicles cannot move, right? તમારે એક બાજુથી બીજી બાજુ જવું છે તો you cannot go on the water. તમે લોકો વોટરથી ના જઈ શકો તો એની ઉપર તમે લોકોએ કંઈક જોયું હશે કે કંઈક સ્ટ્રક્ચર ક્રિએટ કરેલું હશે, right? વોટરની ઉપર for you to make transportation easy. ટ્રાન્સપોર્ટેશન એટલે કે એક સાઈડથી બીજી બાજુ જે તમે વ્હીકલથી જાઓ છો એના માટે ઇઝી કરવા માટે એક સ્ટ્રક્ચર ક્રિએટ કરેલું હશે. સો વોટ ઇઝ ધેટ? યસ, ધેટ ઇઝ કોલ્ડ બ્રિજ. એટલે કે એવું સ્ટ્રક્ચર છે, એ રોડ પણ હોઈ શકે, રેલવે પણ હોઈ શકે કે જે વોટરની ઉપર ક્રિએટ કરેલું હોય ટુ મેક યોર ટ્રાન્સપોર્ટેશન ઇઝી. એટલે કે તમે વોટર પરથી ન જઈ શકતા હોય તો તમે બ્રિજ પરથી જઈ શકો, રાઈટ? સો ધેટ કાઇન્ડ ઓફ સ્ટ્રક્ચર ઇઝ કોલ્ડ એઝ બ્રિજ, કે જે સ્પેશિયલી તમને એક સાઈડથી બીજી બાજુ જવા માટે હેલ્પ કરે છે. ઇફ તમારો પાથ બ્લોક્ડ છે, વોટર છે નીચે, યુ કેન નોટ ગો ફ્રોમ ધેટ, તો તમે બ્રિજ પરથી જઈ શકો, રાઈટ? સો ઇટ ઇઝ ફોર યુ ટુ મેક યોર ટ્રાન્સપોર્ટેશન ઇઝી. તો આવું જે સ્ટ્રક્ચર હોય એને બ્રિજ કહેવાય છે.
એન્ડ ઇટ ઇઝ નોટ નેસેસરી કે એ રોડ જ હોઈ શકે. ઇટ કેન ઓલ્સો બી અ રેલવે પણ હોઈ શકે છે, રાઈટ. વોટર છે તો ટ્રેન કંઈ પાણીમાં તો ન ચાલી શકે, રાઈટ. સો ઇટ મૂવ્સ ફ્રોમ ધ બ્રિજ. તો એ બ્રિજ પર રેલવેના ટ્રેક્સ ક્રિએટ કરેલા હોય, બિલ્ડ કરેલા હોય, રાઈટ. સો તમે એક બાજુથી બીજી બાજુ ઓર એક સ્ટેટ ઓર સિટીથી બીજા સ્ટેટ ઓર સિટીમાં ટ્રાન્સપોર્ટ કરી શકો, રાઈટ. સો આઈ હોપ કે તમને બ્રિજનો મિનિંગ ક્લિયર હશે. લેટ્સ મૂવ ટુ ધ નેક્સ્ટ વર્ડ. Okay, so the next word is bow. Now, તમે લોકોએ રેઇનબો તો જોયો જ હશે. Everybody has seen a rainbow. એનો શેપ કેવો હોય? It is curved in shape, right? એ કેવો હોય શેપમાં? Curve in shape હોય, right? તો તમે જે bow and arrow બી જોયું હશે, એનો શેપ બી એવો હોય છે. સો તમારા ચેપ્ટરના કોન્ટેક્સ્ટમાં, રિલેટિંગ ટુ ધી કોન્ટેક્સ્ટ ઓફ યોર ચેપ્ટર ઓર યોર પોએમ, ધ મીનિંગ ઓફ બો ઓવર હિયર ઇઝ અ રેઇનબો, રાઈટ. બિકોઝ એ કર્વ શેપમાં હોય છે. સો આઈ હોપ કે તમને આ વર્ડ ક્લિયર હશે. તમે પિક્ચરમાં બી જોઈ શકો છો ધી શેપ ઓફ ધી રેઇનબો, રાઈટ. સો લેટ્સ મૂવ ટુ ધી નેક્સ્ટ વર્ડ. ઓકે, સો ધ નેક્સ્ટ વર્ડ ઇઝ ઓવરટોપ્સ. ના, ઓવરટોપ્સ એટલે કે એવી વસ્તુઓ કે જે તમારા જે નોર્મલ જે ટ્રીઝ હોય છે, રાઈટ, એ બી હાઇટમાં તો મોટા જ હોય છે, રાઈટ. એનાથી ઉપર પણ કોઈ વસ્તુ જાતી હોય, લાઈક ઇટ ઇઝ બિગર ઓર લોંગર, અને હાઇટમાં મોટી હોય ટ્રીઝ કરતાં બી, તો એને શું કહેવાશે? ત્યારે આપણે કયો વર્ડ યુઝ કરશું? ઓવરટોપ્સ. બિકોઝ એ ટ્રીઝને ઓવર કરીને આમ ઉપર સુધી જાય છે, રાઈટ. ઇટ ઇઝ બિગર ઇન હાઇટ, રાઈટ. સો દેટ થિંગ ઇઝ કોલ્ડ એઝ ઓવરટોપ્સ, કે જે ટ્રીઝથી મોટું હોય. લાઈક નોર્મલી મિનિંગ ઇઝ અબવ ધ ટ્રીઝ, એટલે ઓવરટોપ્સ. સો આઈ હોપ કે તમને આ વસ્તુ સમજાઈ ગઈ હશે. લેટ્સ મૂવ ટુ ધી નેક્સ્ટ વર્ડ. ઓકે, સો ધ નેક્સ્ટ વર્ડ ઇઝ હેવન. હવે તમે લોકોએ સાંભળ્યું હશે, હેવન ઇઝ અ હેપી પ્લેસ. તમારા પેરેન્ટ્સ ઓર ગ્રાન્ડ પેરેન્ટ્સ પાસેથી તમે સાંભળ્યું હશે કે સ્વર્ગ જેવો એક વર્ડ હોય છે, વેર અ પર્સન વિશિસ ટુ ગો આફ્ટર ડેથ. એટલે કે કોઈની પણ ડેથ થઈ જાય છે તો એવું લોકો બિલીવ કરે કે આપણે લોકો હેવનમાં જઈએ, વેર ઇટ ઇઝ બિલીવ્ડ કે જ્યાં ગોડની પ્રેઝન્સ હોય છે, રાઈટ. સો ઇટ ઇઝ અ હેપી પ્લેસ વેર અ પર્સન વિશિસ ટુ ગો આફ્ટર death, right. So normally consider કરવાનું તમારે that heaven is a happy place, it is a good place, right, કે જ્યાં after death લોકો જવા ઈચ્છે છે અને ત્યાં God હોય છે, right. So this is the meaning of heaven. Okay, so the next word is ugly. Now ugly means unpleasant. એટલે કે for example તમે લોકો જ્યારે રમવા જાઓ છો બારે, ઇન ધી મડ સ્પેશિયલી, અને તમારા ક્લોથ્સ જ્યારે ડર્ટી થઈ જાય છે, પહેલાં તો એકદમ નીટ એન્ડ ક્લીન હતા, બટ નાવ વેન યુ આર ગોઈંગ એન્ડ પ્લેઇંગ ઇન ધી મડ, તમારા ક્લોથ્સ ડર્ટી થઈ જાય છે, રાઈટ. તો એ દેખાવમાં અને જોવામાં સારા લાગતા નથી. ઇટ ઇઝ નો મોર નીટ એન્ડ ક્લીન, રાઈટ. સો યોર ક્લોથ્સ વુડ બી સેડ એઝ અગલી. એ અનપ્લેઝન્ટ કહેવાશે, એટલે કે નીટ નથી, દેખાવમાં બહુ ગંદુ છે. And important thing is you are not supposed to use this word for a person. તમે કોઈ પર્સનને આ વર્ડ કહી શકો નહીં, because એ રૂડ સાઉન્ડ કરે. ઇટ ઇઝ નોટ ગુડ ટુ સે ધીસ વર્ડ ટુ અ પર્સન. તમે કોઈને બોલતા સાંભળો ને તો બી તમારે એને ના પાડવાની, દેટ યુ આર નોટ સપોઝ ટુ યુઝ ધીસ વર્ડ ફોર અ પર્સન. ઓકે, આપણે લોકોને સારા જ વર્ડ્સ કહેવાના કે જે એકદમ કાઇન્ડ સાઉન્ડ કરે. ઓકે, ધીસ વર્ડ સાઉન્ડ્સ રૂડ, સો આ માણસો માટે યુઝ થશે નહીં. એટલે જ મેં તમને જે એક્ઝામ્પલ આપ્યું, દેટ ઇઝ રિલેટિંગ ટુ યોર ડ્રેસ, ટુ યોર ક્લોથ્સ, કે આપણા ક્લોથ્સ હંમેશા નીટ એન્ડ ક્લીન હોવા જોઈએ, નોટ અગલી, રાઈટ. સો આઈ હોપ દેટ ધીસ ઇઝ ક્લિયર ટુ યુ. લેટ્સ મૂવ ટુ ધ નેક્સ્ટ વન. Okay, so the next word is poet. Now, આપણે લોકો જે આ પોએમ સ્ટડી કરવાના છીએ એ કોણે લખી હશે? પોએટે લખી હશે, રાઈટ. સો અ પર્સન હુ રાઇટ્સ ધ પોએમ ઇઝ નોન એઝ પોએટ. જે પોએમ્સ લખે છે, જે માણસો જે પોતાની પોએમ્સ લખે છે, એવા લોકોને પોએટ્સ કહેવાય છે. ઇટ ઇઝ એન આર્ટ, રાઈટ. પોતાની જાતે લખવું એક આર્ટ છે. સો those people who write poems are called as poets. So let's move to the next one. Okay, so the next word is painter.
તમે લોકો જ્યારે આપણો જે ફ્લાયઓવર હશે એની નીચેથી જતા હશો ઓર રેસ કોર્સ ગયા હશો તો ત્યાં દેર આર મેની પેઇન્ટિંગ્સ રાઈટ વોલ પેઇન્ટિંગ્સ છે એ કોણે કરેલા હશે ધોઝ આર ધી આર્ટિસ્ટ like the artist who paints pictures on the wall, on the canvas or in the books, those people are called as painters. એ લોકોને artists કહેવાય છે right because they paint beautifully એકદમ beautiful વસ્તુ એ લોકો create કરે છે with the help of painting, with the help of colors. So a person who paints pictures is called as a painter, right? So I hope that this word is clear to you. Let's move to the next one. Okay, so the next word is died, that is D-I-E-D. Now, તમે લોકોએ સાંભળ્યું હશે કે લોકો એવું બોલે કે માય ફોન્સ બેટરી ઇઝ ડેડ ઓલરેડી રાઈટ એનો મતલબ એમ થાય છે કે મારો ફોન સ્વિચડ ઓફ થઈ ગયો છે લાઈક મારા ફોનની અત્યારે જે ચાર્જિંગ હતું ખતમ થઈ ગયું છે સો માય ફોન્સ બેટરી ઇઝ ડેડ રાઈટ સો આપણે કોન્ટેક્સ્ટ ટુ ધી ચેપ્ટર જે પોએટ છે એ કેટલું એ કયા યરમાં એની ડેથ થઈ લાઈક નાવ શી ઇઝ નો મોર ઇન એક્ઝિસ્ટન્સ તો કોઈ માણસની ડેથ થઈ જાય છે ત્યારે એના માટે વી યુઝ દેટ શી ડાઈડ 2 years ago એટલે કે એની ડેથ 2 years પહેલાં થઈ હતી બિફોર યર્સ રાઈટ સો ડાઈડ એટલે નોટ ઇન એક્ઝિસ્ટન્સ ઓર નોટ લિવિંગ એનીમોર કે જે હવે આ વર્લ્ડમાં લિવ કરતું નથી એને ડાઈડ કહેવાશે જે ઓલરેડી ડેડ થઈ ગયું છે એને ડાઈડ કહેવાશે. Okay, so I hope that this is clear to you. Let's move to the next word. Okay, so the next word is appear. What is appear? Okay, now અત્યારે રેની સિઝન છે તો રેઇન અને સન એવું ઘણી વાર અત્યારે પોસિબલ થયું છે કે રેઇન અને સન બંને એક સાથે હોય રાઈટ બિકોઝ જ્યારે રેઇન આવતો હોય ત્યારે સનલાઇટ બી આવતી હોય રાઈટ સો ત્યારે રેઇનબો પણ આવે when rain and sun together are noticed એટલે કે બે એક સાથે હોય બે એક સાથે થતું હોય ત્યારે it is for sure એટલે કે નક્કી જ છે કે રેઇનબો આવે જ રાઈટ સો આપણે એમ કહીએ કે now as sun and rain are together rainbow will appear and you will notice the rainbow soon એટલે કે તમને રેઇનબો દેખાશે જ તો when something is coming into sight or noticeable એટલે કે દેખાય એવું છે અને એ નોટિસેબલ છે લાઈક યુ વિલ નોટિસ ઇટ સૂન તો રેઇનબો જેમ તમને દેખાશે એને અપિયર કહેવાય એટલે કે એ દેખાય છે રાઈટ સો ધ મિનિંગ ઓફ અપિયર ઇઝ કમ ઇન્ટુ સાઇટ સાઇટ એટલે કે યુ આર લુકિંગ ટુ ઇટ રાઈટ એન્ડ when it is coming into sight and noticeable hoy એટલે કે એ દેખાય એવું હોય you are noticing it particularly highlight થયેલું હોય so that is called as appear so this is the meaning of appear I hope that you have cleared. Okay, so the next word is imaginative. Now what do you mean by imaginative? Okay, so આપણે first of all imagine નો મતલબ સમજશું right when I'm saying you have to close your eyes for few minutes તમારે તમારી eyes close કરવાની છે થોડીક મિનિટ્સ માટે right and now I'm saying you that imagine that you are in a beautiful place where flowers are there right તમારી આજુબાજુમાં flowers છે so eyes close કરીને you would be imagining flowers around you now imagine that there is a sun there are stars also there is moon also right સો એન્ડ તમે બધા ફ્રેન્ડ સાથે છો સો જ્યારે તમે આઈસ ક્લોઝ કરી એન્ડ આઈ ટોલ્ડ યુ ટુ ઇમેજિન સચ થિંગ્સ એટલે કે તમારા માઇન્ડમાં આ બધી વસ્તુઓ આવી સો વોટ ડીડ યુ ડુ યુ ઇમેજિન્ડ થિંગ્સ યુ યુઝડ યોર ઇમેજિનેશન રાઈટ તમે જે તમારું થિંકિંગ છે એ ઇન્વેન્ટિવનેસ યુઝ કરીને યુ ઇમેજિન યોર સેલ્ફ ઇન સચ અ પ્લેસ કે જે હું વર્ડ્સ બોલતી હતી રાઈટ સો તમે તમારી ઓન ક્રિએટિવિટીથી બધું ઇમેજિન કર્યું સો જ્યારે આવું કોઈ પણ વસ્તુ છે દીદી તમને ઘણી વાર કહેતા હતા ક્લાસમાં બી રાઈટ દેટ ઇમેજિન દેટ ધીસ થિંગ ઇઝ હેપનિંગ તો તમે શું કરતા હતા you were using your creativity so imaginative એટલે કે creativity use કરીને think કરવું એને imaginative કહેવાય so I hope that this word is clear to you. Now the next word is recite. What is recite?
તમે લોકોએ રેસિટેશન કોમ્પિટિશન તો કરી જ લીધી છે, રાઈટ. સો વોટ ડીડ યુ ડુ? યુ રિસાઇટેડ અ પોમ, રાઈટ. તમે લોકોએ એક પોએમ રિસાઇટ કરી હતી ત્યાં. સો રિસાઇટ મીન્સ ટુ રીડ અલાઉડ, લાઈક તમે જોરથી જે વસ્તુને એક્સપ્રેસ કરીને રિસાઇટ કરો છો, દેટ ઇઝ કોલ્ડ એઝ રિસાઇટિંગ, દેટ ઇઝ રીડિંગ અલાઉડ. હવે એ ગ્રુપમાં પણ હોઈ શકે અને એકલા પણ હોઈ શકે, રાઈટ. સો ધીસ ઇઝ ધ મીનિંગ ઓફ રિસાઇટિંગ, દેટ ઇઝ રિસાઇટ. Okay, so the next word is feather. Now, તો આપણે લોકોને આપણા પ્રોટેક્શન માટે what do we do? કોઈ પણ સિઝન હોય તો આપણે રેઇનકોટ પહેરી લઈએ, જેકેટ્સ પહેરી લઈએ if it is winter, right? So for birds they have feathers on them. એને વિન્ડથી પ્રોટેક્ટ કરે છે, રેઇનથી પ્રોટેક્ટ કરે છે, સનથી પ્રોટેક્ટ કરે છે, કોલ્ડથી પ્રોટેક્ટ કરે છે, રાઈટ. હેવ યુ સીન એની બર્ડ વેરિંગ અ જેકેટ? એ લોકો જેકેટ પહેરે છે કોલ્ડમાંથી બચવા માટે? નો, દે ડુ નોટ વેર જેકેટ્સ. એ લોકોને ફેધર્સ હોય છે કે જેમાં ડિઝાઇન્સ હોય છે એન્ડ ઇટ ઇઝ અ ફ્લેટ પાર્ટ ઓન ધેર સ્કિન, રાઈટ. બહુ બધા હોય છે, રાઈટ. એન્ડ તમે લોકોએ પીકોકના ફેધર્સ તો જોયા જ હશે. ઇટ ઇઝ વેરી બ્યુટિફુલ, એ બહુ બ્યુટિફુલ હોય છે, રાઈટ. સો ઇટ હેઝ અ ડિઝાઇન ઓન ધેમ એન્ડ ઇટ ઇઝ અ ફ્લેટ પાર્ટ કે જે એ લોકોને સિઝન્સમાં પ્રોટેક્ટ કરે છે. જેમાં આપણે ક્લોથ્સથી પ્રોટેક્શન લઈએ છીએ ઓર રેઇનકોટ્સથી પ્રોટેક્શન લઈએ છીએ, એવી રીતે એ લોકો ફેધર્સથી પ્રોટેક્શન લે છે, રાઈટ. સો ફેધર્સ આર અ પાર્ટ ઓફ ધેર સ્કિન. એ એક ફ્લેટ પાર્ટ છે એ લોકોની સ્કિનનો, રાઈટ, જેને બધી વસ્તુથી પ્રોટેક્ટ કરે છે. સો ધીસ વોઝ ઓલ અબાઉટ ફેધર. સો અવર નેક્સ્ટ વર્ડ ઇઝ હની. નાવ તમે લોકોએ ફ્લાવર્સ તો જોયા જ હશે, રાઈટ. ફ્લાવર્સની અંદર એક જ્યુસ હોય છે, રાઈટ. એ તમે જ્યારે હાયર ગ્રેડ્સમાં જાશો ત્યારે તમને લોકોને ડિટેલમાં એક્સપ્લેન કરશે. પણ એ ફ્લાવરની અંદર જે જ્યુસ હોય છે એને નેક્ટર કહેવાય છે, રાઈટ. નાઉ હની એટલે કે હની બીઝ એટલે કે મધમાખી, રાઈટ. એ શું કરે? એ ફ્લાવર્સ પર બેસી અને એ જ્યુસ કલેક્ટ કરે, ભેગું કરે, રાઈટ. અને હની કોમ્બ બનાવે એટલે કે મધપૂડો બનાવે, રાઈટ. એમાં એ શું ભેગું કરે? યસ, દે કલેક્ટ હની. એ લોકો એમાં હની ભેગું કરે એટલે કે મધ ભેગું કરે છે, રાઈટ. સો તમારે લોકોને અહીંયા વોકેબ્યુલરી વર્ડમાં હની છે. વોટ ઇઝ હની? ઇટ ઇઝ અ યેલોઇશ સ્ટિકી બ્રાઉન જ્યુસ. એ છે ને એક બહુ આમ ઇટ ઇઝ વેરી રિયલી સ્ટિકી, એ બહુ સ્ટિકી હોય છે અને યેલોઇશ બ્રાઉન એ કલર હોય છે કે જે હની બીઝ ખાય પણ. એન્ડ વી ઓલ્સો હેવ હની, રાઈટ. આપણે લોકો પણ હની ખાય છે. ઇટ ઇઝ વેરી ટેસ્ટી એન્ડ સ્વીટ, રાઈટ. સો ધીસ વોઝ ઓલ અબાઉટ હની. Okay, so the last word is now nature, right? What do you mean by nature? What is included in nature? Now, જે વસ્તુઓ જે human beings એ ન બનાવેલી હોય, which is naturally given to us by God, એ નેચરમાં આવે. For example, plants, animals, landscapes, right? આ જે બધી વસ્તુઓ છે એ we have not made this. આ આપણને naturally gifted છે. So the things which are natural are considered as in nature. હવે નેચરનો અલગ મિનિંગ પણ થાય છે. બધા હ્યુમન્સના નેચર અલગ અલગ હોય છે, રાઈટ. સો એ પોતાના પર ડિપેન્ડ કરે છે, લાઈક ઇટ ઇઝ ડિફરન્ટ. કોઈ પણ હ્યુમન બિંગ હોય એના નેચર સેમ હોય નહીં, દે આર ડિફરન્ટ. એ લોકોની થિંકિંગ પ્રોસેસ, એ લોકોના થોટ્સ એ બધું અલગ હોય છે. સો ધીસ ઇઝ ઓલ્સો વન મિનિંગ ઓફ nature. પણ relating to the context of the chapter, નેચરનો meaning થાય છે the things which are not made up by the human beings. એટલે કે જે humans એ બનાવેલા ન હોય and naturally જે things gifted હોય to us by God, those things are included in nature, right? So this was all about nature. Okay, so this was all about our vocabulary words of the poem The Rainbow. રાઈટ. નાઉ હવે તમારા લોકોએ શું કરવાનું છે? દીદી તમને આ બધા વોકેબ્યુલરી વર્ડ્સનો ફોટો મોકલશે, રાઈટ. એન્ડ યુ આર સપોઝ ટુ રાઇટ ડાઉન ધીઝ વોકેબ્યુલરી વર્ડ્સ ઇન યોર ઇંગ્લિશ CW. ફર્સ્ટ ઓફ ઓલ, give the heading of the poem, that is chapter. You will write you will write poem 1, The Rainbow, and you will mention the date as well. અને પછી તમે લોકો ઇન્સ્ટ્રક્શનમાં vocabulary લખશો and you will be writing these words in your English CW, right? So this is the homework for the following vocabulary session.
Now we are ending this session over here because આપણે લોકોએ હવે vocabulary learn કરી લીધી, સમજી લીધી vocabulary. So we would be able to move forward with the poem 1, that is the rainbow. તો એ આપણે next session માં continue કરશું. So till then, bye, take care.